નમસ્કાર મિત્રો, આજે આપણે ઇન્સ્પાયર એવોર્ડ વિશેની વાત કરીશું। ઇન્સ્પાયર એવોર્ડની અંદર ફક્ત તમારે એક આઈડિયા આપવાનો છે અને જો તમારો આઈડિયા સિલેક્ટ થઈ જાય તો તમને 10,000 રૂપિયા મળતા હોય છે અને આ 10,000 રૂપિયામાંથી તમારે પ્રોજેક્ટ બનાવવાનો હોય છે। આ આઈડિયા તમારે ઇન્સ્પાયર એવોર્ડની વેબસાઇટ પર સબમિટ કરવાનો હોય છે। તો સબમિટ તમે બે રીતે કરી શકો। જો પીસી હોય તો તમે વેબસાઇટ દ્વારા કરી શકો અને મોબાઈલની અંદર કરતા હોય તો તમે એપ્લિકેશનની મદદથી કરી શકો। આ માટેની એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરની અંદર જઈને ડાઉનલોડ કરવાની રહેશે। પ્લે સ્ટોરની અંદર જઈને તમે ઇન્સ્પાયર એવું સર્ચ કરશો એટલે તમને આ પ્રકારે એક એપ્લિકેશન જોવા મળશે, ઇન્સ્પાયર એવોર્ડ માનાક। તો આ પ્રકારની એપ્લિકેશન સર્ચ કરવાની રહેશે। જેવા તમે ઇન્સ્પાયર માનાક એવું સર્ચ કરશો એટલે તમને આ પ્રકારની એપ્લિકેશન જોવા મળશે, જેને તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે। મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે એટલા માટે મારે અહીંયા ઓપન બતાવ્યું છે। એપ્લિકેશન ઓપન કરશો એટલે તમને આ રીતે દેખાશે। તો અહીંયા તમારે આ જે આપ્યું એના પર ટચ કરવાનું રહેશે। તમને આ પ્રકારે સૂચનાઓ આપેલી છે, સૂચનાઓ વાંચી જવાનું અને અહીંયા ટચ કરતા જવાનું। આ પ્રકારેનું એક સ્કૂલ ઓથોરિટી લોગિન પેજ જોવા મળશે, જેની અંદર જો તમે પહેલેથી રજિસ્ટ્રેશન કરેલું હોય તો અહીંયાથી લોગિન કરવાનું રહેશે અને જો રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો અહીંયાથી ન્યૂ રજિસ્ટ્રેશન પર જઈ અને ક્લિક કરવાની રહેશે। તો મેં રજિસ્ટ્રેશન કરેલું નહીં એટલા માટે હું અહીંયાથી ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરીશ। અહીંયા તમારે તમારી સ્કૂલનો યુડાએસ નંબર લખવાનું રહેશે અને અહીંયા પ્રોસીડ પર ક્લિક કરવાની રહેશે। જેવા તમે યુડાએસ નંબર લખીને પ્રોસીડ પર ક્લિક કરશો એટલે અહીંયા તમારી સ્કૂલનો યુડાએસ નંબર, સ્કૂલનું નામ, બ્લોક જેવી માહિતી દર્શાવશે, જે તમારે જોઈ લેવાની અને પછી અહીંયા પ્રોસીડ પર ક્લિક કરવાની રહેશે। તમને આ પ્રકારે એક રજિસ્ટ્રેશન ફોર્મ જોવા મળશે, જેની અંદરથી તમારે પહેલાં તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે। અહીંયાથી તમારી સ્કૂલની કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે। અહીંયાથી તમારે સ્કૂલનું બોર્ડ સિલેક્ટ કરવાનું રહેશે, તમારે કયા પ્રકારનું બોર્ડ છે તે સિલેક્ટ કરવાનું રહેશે। અહીંયાથી તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે। અહીંથી તાલુકો સિલેક્ટ કરો, અહીંથી તમારા શાળાનું નામ સિલેક્ટ કરો, અહીંયા સ્કૂલનો એડ્રેસ લખો, અહીંયા પિનકોડ, અહીંયાથી તમારે ઈમેલ વેરીફાઈ કરવાનું રહેશે। ત્યારબાદ તમારે મોબાઈલ નંબર લખવાનું રહેશે। અહીંયા તમારે રૂરલ અથવા તો અર્બન સિલેક્ટ કરવાનું રહેશે। અહીંયાથી કેટેગરી તો સ્ટેટ ગવર્મેન્ટ, અહીંયાથી સ્કૂલ તો હાયર સેકન્ડરી, હેડમાસ્ટરનું નામ, ધોરણ 9 થી 12, કુલ વિદ્યાર્થી 350, સ્ટારવાળી માહિતી ભરવાની, બાકીની માહિતી ભરવાની કોઈ જરૂર નથી। જેવી તમામ માહિતી ભરી નીચે સબમિટ પર ક્લિક કરવાની રહેશે। આપણે જે માહિતી ભરી હતી એનું પ્રિવ્યૂ આ રીતે જોવા મળશે। જે એડિટ કરવું હોય તો એડિટ કરી શકશું અથવા તો આપણે ડન કરી દેવાનું તો ડન। તો તમારું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ ગયું છે। આ રીતે તમારા રજિસ્ટ્રેશનની PDF ફાઇલ મળશે, જે તમારે સેવ કરી લેવાની રહેશે। તમે જે એપ્લિકેશન સબમિટ કરી એનો એક તમારે ઈમેલ પર મેલ આવ્યો હશે, એની અંદર તમને આ રીતે એક એપ્લિકેશન નંબર આપ્યો હશે, એ કોડ તમારે કોપી કરવાનો રહેશે। આપણે જે આ એપ્લિકેશન કરી એનું જિલ્લા કક્ષાએ વેરિફિકેશન થશે, ત્યારબાદ ત્યાંથી આપણને ID અને પાસવર્ડ આપવામાં આવશે। આપણને ID અને પાસવર્ડ મળી જાય એના પછીની પ્રોસેસ આપણે આગળ કરીશું।